કુકિંગ ક્રેઝી ચેનલમાં તમારું સ્વાગત છે। આજે બનાવીશું એકદમ સરળ રીત અને પરફેક્ટ માપ સાથે ગુજરાતી લગ્ન પ્રસંગમાં બનતા મઠ્ઠાની રેસીપી। તો ચલો રેસીપી શરૂ કરીએ અને રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા। તો મઠ્ઠો બનાવવા માટે મેં 1 લીટર અમૂલ ગોલ્ડ દૂધ લીધું છે। તમે કોઈ પણ ફૂલ ફેટવાળું દૂધ લઈ શકો છો। તો અહીં મીડિયમ ગેસની ફ્લેમ પર આપણે તપેલીમાં દૂધ લઈ અને હવે दूध गरम करवानुं छे एटले के आपणे मठ्ठो बनाववा माटे दही मेळवी रह्या छीए। तो आ दूध छे तमे आंगळीथी अडी शको एटलुं गरम होवुं जोईए। तो तमे जोई शको छो आंगळीथी अडी शकाय छे। तो गैस बंद करी देशुं अने हवे 1 चमची जेटली मोड़ी छाश उमेरीशुं। અહીં મેળવણમાં મોડી છાશ જ લેવાની, દહીં નહીં લેવાનું અને એને મિક્સ કરી અને હવે ઢાંકણ ઢાંકી અને આને 5 થી 6 કલાક માટે રાખી દેશું। વધારે સમય લાગે તો પણ ચાલે। તો 5 થી 6 કલાક પછી તમે જોઈ શકો છો એકદમ મસ્ત દહીં મળી ગયું છે, ક્યાંયથી પણ પાણી છૂટું નથી પડ્યું। તો આવું પરફેક્ટ દહીં મળવું જોઈએ। હવે આ દહીંને આપણે એક અહીં મેં ખાટલી રાખી છે જેના ઉપર વ્હાઇટ કલરનું કોઈ પણ કોટનનું કપડું તમે રાખી શકો અને હવે આપણે જે દહીં મેળવ્યું છે એ દહીંને આમાં પાથરી દેવાનું છે। તમે તમારી રીતે કોઈ પણ વાસણ એવું કાણાવાળું લઈ એના ઉપર કપડું રાખી અને દહીં છે એનું વધારાનું પાણી નિતારવા માટે દહીં પાથરી શકો છો। તો અહીં હવે મઠ્ઠો બનાવવા અને શ્રીખંડ બનાવવામાં એક જ ફેર છે કે આપણે જે મસ્કો અહીં દહીંનો તૈયાર કરીએ છીએ એ થોડો ઢીલો રાખવાનો છે, એટલે કે 2 કલાકમાં દહીં છે એનું વધારાનું પાણી નીતરી જાય એટલે આપણે હવે આ મસ્કો છે ને એક વાસણમાં લઈ લેશું। તો અહીં વધારે પડતો ડ્રાય મસ્કો તૈયાર ન થાય એનું ખાસ ધ્યાન રાખવાનું। એકદમ ડ્રાય જે આપણે શ્રીખંડમાં મસ્કો તૈયાર કરીએ છીએ એવો મસ્કો અહીંયા તૈયાર નથી કરવાનો। તો બધો જ દહીંનો મસ્કો છે મેં એક વાસણમાં લઈ લીધો છે અને શ્રીખંડ બનાવવાની રેસીપી છે એ મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે, તમે જોઈ શકો છો। હવે આપણે જે મસ્કો તૈયાર કર્યો છે એક વખત જોઈ લઈએ। તો હવે આપણે આમાં મીઠાશ ઉમેરીશું। તો 1 લીટર દૂધ સામે મેં અહીં અડધો કપ જેટલી ખાંડ ઉમેરી છે। જો તમે વધારે મીઠું પસંદ કરતા હોય તો 1 થી 2 ચમચી વધારે નાખવી અને ત્યારબાદ 1 ટેબલસ્પૂન જેટલું કેસરવાળું દૂધ, અહીં મેં 1 ટેબલસ્પૂન દૂધ અને 1 ટીસ્પૂન જેટલું કેસરને પલાળી લીધું હતું પહેલેથી અને એને આમાં મિક્સ કરી દેશું। આ ફ્લેવર મઠ્ઠામાં ખૂબ જ સરસ લાગે છે। આ મઠ્ઠો છે એકદમ ક્રીમી અને મલાઈદાર લાગે એની માટે હવે ઉમેરીશું એમાં 1/4 કપ જેટલી મલાઈ જે ઘરની જ છે। તમે બહારનું ક્રીમ પણ એડ કરી શકો અને હવે બધી વસ્તુને પહેલાં તો સારી રીતે મિક્સ કરી દેશું। હવે અહીં ખાંડ છે એ ઓગળતા થોડો સમય લાગે છે, એની માટે આપણે આ બધી વસ્તુને મિક્સ કર્યા બાદ આ મઠ્ઠાને 2 કલાક માટે ફ્રીજમાં રાખી દેશું જેનાથી ખાંડ છે સારી રીતે ઓગળી જાય અને ત્યારબાદ આ મઠ્ઠાને એકદમ લીસો બનાવવાની પ્રોસેસ કરીશું। તો 2 કલાક બાદ તમે જોઈ શકો છો મઠ્ઠાનું ટેક્સચર એકદમ ચેન્જ થઈ ગયું છે। અત્યારે જે લીસો લાગવા લાગ્યો છે અને ખાંડ પણ ઓગળી ગઈ છે। હવે આપણે અહીં એક કાણાવાળું વાસણ લેવાનું છે અને એના નીચે એક બીજું વાસણ રાખી દેવાનું અને ત્યારબાદ જે આપણે મઠ્ઠો તૈયાર કર્યો છે એને આમાં એડ કરી અને એને ઘસી લેવાનો છે જેનાથી આપણો આ મઠ્ઠો છે એકદમ બજારમાં મળે એવો લીસો તૈયાર થઈ જાય। તો તમે જોઈ શકો છો મેં બધો જ મઠ્ઠો આવી રીતે ઘસીને તૈયાર કરી લીધો છે। તો એક વખત એને સારી રીતે મિક્સ કરી લેશું અને હું તમને એનું ટેક્સચર બતાવી દઉં। એકદમ સિલ્કી અને સ્મૂથ ટેક્સચર આવી ગયું છે અને શ્રીખંડ કરતાં થોડો ઢીલો હોય છે મઠ્ઠો। તો આપણો આ મઠ્ઠો તૈયાર છે। હવે આપણે આમાં એડ કરીશું 2 ટેબલસ્પૂન જેટલી બદામ અને કાજુની કતરણ અને 1 ટીસ્પૂન જેટલો એલચી પાવડર અને એને સારી રીતે મિક્સ કરી લેશું। જો તમે પસંદ કરતા હોય તો નાખવું, નહીંતર પ્લેન કેસરવાળો મઠ્ઠો પણ ખૂબ જ સરસ લાગે છે। તો હવે આપણે આને સર્વ કરીશું। ગુજરાતી લગ્ન પ્રસંગમાં ઉનાળાની સિઝન હોય ત્યારે ખાસ આ મઠ્ઠો છે એ પીરસાતો હોય છે। તો સ્ટેપ બાય સ્ટેપ આ રીતથી તમે પહેલી વખત પણ જો મઠ્ઠો બનાવશો તો પણ તમારો મઠ્ઠો એકદમ પરફેક્ટ બનશે। આશા રાખું કે રેસીપી જરૂરથી પસંદ આવી હશે। મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય।